10થી વધારે નહીં. આમાં તો 10 તો નહીં થઈ ગયું. 10 મશીન ચાલુ જ રહે. મોટર હશે કે હેવલ્સ છે ને હેવલ્સની મોટર જે આવે ને પછી સ્ટાન્ડર્ડ આપણું મને 5 વર્ષ મોટર વોરંટી હશે પછી આપણે મશીન અને વસ્તી 2 સાલ આમાં મારી 5 એસી લઈ ગયો મારા મેસેજ આપણી કંપનીના આવે છે એક જ દિવસે લોઇડના છે લોકલ સર્વિસ સેન્ટર આણંદમાં છે. કઈ આગળ? હા બીજું આમાં તમારે બબલ લેવલની સિસ્ટમ આપી છે. મશીન વાઇબ્રેશન થતું હોય ને તમે ઓવરલોડ કપડા ભરે તો મશીન તમારું વાઇબ્રેશન થાય. તો આ બબલ સેન્ટરમાં એ રીતે તો સેટ કરશો તો મશીન તમારું વાઇબ્રેશન નહીં થાય. એની અંદર તમારે જો ડીપેસ અને લિક્વિડ સોફ્ટનર બંને માટે અલગ અલગ ટ્રે આપેલી છે. 5 સ્ટાર રેટિંગ છે એટલે લાઇટ બિલ બી તમારે સૌથી ઓછું આવશે. અને આમાં મોટો ફાયદો શું આવે કે બધામાં તમે જોયું પેનલ અહીંયા હતી એલજીમાં કેલ્વેટર પેનલ અહીંયા હતી બટન દબાવવાનું. આ શું થાય છે કે તમે મશીન 2-3 વર્ષ વાપરો ને એટલે ભીના કપડાથી કાઢો નાખો એટલે અહીંયા પાણી ફડફડ કરે તો પેનલ છે ને લોંગ ટાઈમે ખરાબ થઈ ગઈ. એક આપેલી પેનલ ખરાબ છે આમાં તમારા પેનલ સામે આવી છે ઉપર એટલે આ તમારે પકડવાનું ચાન્સીસ 0. પેનલ કોઈ દિવસ ખરાબ ના થાય. મોટાભાગે પેનલમાં પ્રોબ્લેમ આવે. આ તમારે 7.5 કિલો છે. આ તમને જો 26,490 છે. બધું ડિસ્કાઉન્ટ કરતાં તમને આવે 18,700 પડે. 18,700. આ તમારે 2 ફૂટ 2 ઇંચ આવે. પેલા જેટલું જ છે કશો ફરક નહીં. આમ ગણો કે આમ ગણો એટલે મશીન ઊંચું છે અને કેપેસિટી જુઓ તમે 7.5 કિલો છે. તમે પેલું જોવું ને એ 6.5 કિલો હતું. આ એના કરતાં મોટું મશીન છે. આમાં ફાયદો શું છે કે તમારે કાલથી કદાચ ચાદર ચોરસા ધોવો હોય ને તો ધોવાય છે સમજ્યા. અને તમે પેલો 15 મિનિટનો પ્રોગ્રામ કહેતા હતા ને એ આ રહ્યો સ્વિફ્ટ વોશ. આ તમે સિલેક્ટ કરો ને એટલે ખાલી 15 મિનિટમાં કપડાં ધોવાઈ જાય નીચે શું ખવાઈ જાય સમજો. 1-2 કલાક માટે તમે કોઈ કપડાં પહેર્યા હોય 4 વાગે પહેર્યા 6 વાગે કાઢી નાખ્યા તો એના માટે આખું 45 મિનિટ મશીન કપડાં નથી ધોવા. ખાલી 15 મિનિટમાં કપડાં ધોવાઈ જાય નીચે શું ખવાઈ જાય. આ 15 મિનિટનો પ્રોગ્રામ. બાકીના બધા પ્રોગ્રામ તમારે 45 મિનિટના આવે. આ નોર્મલ વોશ છે ને નાના મોટા 45 મિનિટ ચાલે. 45 મિનિટ કપડાં ધોવાઈ જાય નીચું હોય શું કહી જાય. અને લાઇટ બિલ કેવું આવે કે તમે 3 વખત કપડાં ધોવો ને આજે ધોયા કાલે ધોયા પરમ દિવસે ધોયા ત્યારે 1 યુનિટ બિલ આવે. પણ જેટલા સ્ટાર વધારે ઓછું હોય સારું જેટલા ઓછું હોય 5 સ્ટાર 5 સ્ટાર છે. એટલે લાઇટ બિલ આમાં છે ને તમારે સૌથી ઓછું લાઇટ બિલ આમાં આવશે. એસીમાં 3 સ્ટાર ને 5 સ્ટાર બે આવે. આમાં તમારે ફાયદો શું થશે પ્રોગ્રામ બધા જ આવી ગયા સમજો કે પહેલો નોર્મલ વોશ આ તમે સ્ટાર્ટ કરશો ને એટલે 0-1 લખીને આવે. 0-1 એટલે પહેલો પ્રોગ્રામ નોર્મલ વોશ. નાના મોટા ટૂંકા મિક્સ કપડાં હોય દરરોજ ડેલી ધોતા હોય એના માટે પ્રોગ્રામ પહેલો. બીજું તમારે ડ્રમ હાઇજેનિક. આ શું છે કે તમે મશીન ખરીદો ને ભાઈ 3-4 મહિના પછી મશીનમાં અને ડ્રમમાંથી ખરાબ સ્મેલ આવે રૂચ્છા રહી ગયા હોય કચરો ડસ્ટ રહી ગયો હોય તો એને ક્લીન કરવા માટે તમારે આ ડ્રમ હાઇજેનિક પ્રોગ્રામ આપવો છે. આ પ્રોગ્રામમાં ડ્રમ તમારું આખું ક્લીન થઈ જાય. બીજું તમારે છે ડેલિકેટ ચાદર ચોરસા હોય ને તો આમાં ધોવાના. પછી છે તમારે એનર્જી સેવર. આમાં તમારે લાઇટ બિલ અને પાણી બંનેનું સેવ કરે એવો પ્રોગ્રામ છે. બીજું તમારે છે સ્ટેન સ્વિફ્ટ વોશ. પેલો 15 મિનિટનો પ્રોગ્રામ કીધો ને એ 15 મિનિટનો પ્રોગ્રામ. પછી વુલન ખાલી ઊનના કપડાં હોય શિયાળો હતા બધા સ્વેટર જ ધોવાના વુલન આવી ગયું. પછી સ્ટેન રિમૂવર સહી કોફી ચાનો શાકનો દાગ ધબ્બા પડ્યા હોય તો એના માટે સ્ટેન રિમૂવર પ્રોગ્રામ છે. હેવી વોશ જીન્સ હોય જાડું કાપડ હોય બ્લેન્કેટ હોય જાડું તો હેવી વોશ પ્રોગ્રામ આવે છે. હાઇજેનિક ડ્રાય આમાં તમારે કપડાં ખાલી ડ્રાય કરવા હોય ને તો ડ્રાય થાય. બીજું તમારે જેન્ટલ વોશ નાના બાળકોના કપડાં હોય તમારે તો બી આમાં તમે વોશ કરી શકો. આ બધા પ્રોગ્રામ આમાં આવી ગયા. આ તમે બધું ડિસ્કાઉન્ટ કરતાં 18,700માં પડે. એટલું જ છે. સેમ છે સેમ 20 છે. એટલું છે